नमस्कार विद्यार्थी मित्रों, सर्व शिक्षण पाठशालानी एजुकेशन चैनल में आप सर्व विद्यार्थी मित्रों फरी एक बार हार्दिक स्वागत है। गत वीडियो लेक्चर की अंदर स्वाध्याय 1.2 ना दाखला नंबर 4 और 5 विषय आप समझूती मेळवी चुका था। हवे आ वीडियो लेक्चर की अंदर 6, 7 और 8 आ त्रण दाखला शुरू करिए। ए पहेला हूँ बे शब्द जराक समझाऊँ, ए बराबर व्यवस्थित रीते समझी ले तो एना आधारे आपणे आ व्यवस्थित रीते समझी शकशो। क्रमचय अने संचय विषे तमे माहिती मेळवी चुका छो, धोरण 11 नी अंदर तमे माहिती मेळवी हती। क्रमचय एटले क्रममां गोठवणी, संचय एटले वस्तुनी शुं करवानी छे पसंदगी, पसंदगी होय छे ज्यां सी आवशे अने क्रमचय गोठवणी छे ज्यां पी आवशे। आ बे वस्तु खाली याद राखशो, राइट। हवे दाखला नंबर 6 की शुरुआत करिए। रेन्डम शब्द बधाज अक्षरों उपयोग थी बनती तमाम गोठवणी में आर प्रथम स्थान अने एम अंतिम स्थान पर आवे तेनी संभावना शोधो। तो पहला तो रेन्डम शब्द केटला अक्षरों बनेलो छे तो अहीं लखवानुं आ शब्द छ अक्षरों बनेलो छे। चलो एन बराबर छ अक्षर ने हूँ कितनी रीते गोठवी सकूँ, छ रीते 6P6। तो आनो मतलब शूँ थाय के एन पी एन नी किंमत धोरण 11 नी अंदर आवती हती के 6 फेक्टोरियल नी किंमत। 6 फेक्टोरियल नो मतलब 6 थी 2 चालवानो, क्यां सुधी 5, 4, 3, 2 अने 1 आ बधी संख्यानो तमारे गुणाकार करवानो। तो आनो गुणाकार तमे करशो 6×5×4×3×2×1 તો આનો ગુણાકાર કરશો તો તમને સંખ્યા મળશે 720। રેડી, હવે તમારે જે જોવાનું છે તે આર પ્રથમ સ્થાન અને એમ અંતિમ સ્થાન પર કેટલા સ્થાન છે, 6 સ્થાન છે, ગોઠવણી છે એટલે સ્થાનનું મહત્વ હશે। ચાલો હવે આર પ્રથમ સ્થાન પર અને એમ અંતિમ સ્થાન પર, આર પ્રથમ સ્થાન પર તો એને 1P1 રીતે, એમ અંતિમ સ્થાન પર એને 1P1 રીતે 1, 2, 3, 4 ચાર બાકીના અક્ષર છે એને કેટલી રીતે ગોઠવી શકાય, ચાર રીતે। તો અહીંયા એમ બરાબર 1P1 1P1 અને 4P4 1P1 એક ફેક્ટોરિયલ, 1P1 એક ફેક્ટોરિયલ, 4P4 ચાર ફેક્ટોરિયલ, 1 ફેક્ટોરિયલની કિંમત 1 અને 0 ફેક્ટોરિયલની કિંમત 1, આ વસ્તુ યાદ રાખજો। 1×1 ચાર ફેક્ટોરિયલ, 4×12 12×2 24 24×1 24 સાનુકૂળ પરિણામની સંખ્યા 24 મળી। હવે આની તમારે સંભાવના શોધવાની, આર પ્રથમ સ્થાન પર આવે અને એમ અંતિમ સ્થાન પર આવે તેની સંભાવનાને ઘટના એ વડે દર્શાવી અથવા ન લખો તો વાંધો નહીં। યોગ એ બરાબર m/n, એમ બરાબર 24 છે અને n બરાબર 1720 છે। ચાલો હવે અહીંયા 24×30 કરશું એટલે 720 થશે, અહીંયા કેટલા આવશે 30, તો જવાબ કેટલો આવશે 1/30। રેડી, આર પ્રથમ સ્થાન પર અને એમ અંતિમ, પ્રથમને 1P1 અંતિમને પણ 1P1, બાકી કેટલી જગ્યા વીધી 4, ચારને કેટલી રીતે ગોઠવી શકાય 4 રીતે, રાઈટ। 7મો દાખલો જોઈએ। ઓરેન્જ શબ્દના બધા જ અક્ષરોથી બનતી તમામ ગોઠવણીઓમાં સ્વર અને સ્વર પહેલા ત્રીજા અને છઠ્ઠા સ્થાન પર આવે તેની સંભાવના શોધો। હવે આ શબ્દોની અંદર બે ભાગ પડશે, સ્વર અને વ્યંજન। તો સ્વર કેટલા 5, તો બાકીના જે છે એનું કહેવાશે વ્યંજન કહેવાશે, એ આઈ ઓ યુ આ 5 સ્વર છે, રાઈટ। હવે આ શબ્દ લખવાનું 6 અક્ષરનો બનેલો છે। ચાલો એન બરાબર 6 ને કેટલી રીતે ગોઠવી શકાય, 6P6 6 ફેક્ટોરિયલ એટલે 720, ક્લિયર, ઓકે। હવે સાહેબ અહીંયા
तमारे शुं करवानुं छे तो के पहला स्थान ले लीए बे त्रण चार पांच छ चलो स्वर तो स्वर ओ ए पची अंतिम स्थान पर एटले छठ्ठू स्थान थयो अने ई आ त्रण स्वर छे आहुं छे स्वर छे बाकीना आ त्रण शुं थया व्यंजन तो बे भाग पड्या ત્રણ સ્વરને તમે કેટલી રીતે ગોઠવી શકો ત્રણ રીતે અને બાકીના ત્રણ હું થયા વ્યંજન તો અહીંયા 3p3 ગુણ્યા 3p3 ત્રણ ફેક્ટોરિયલની કિંમત 6 પછી આ રીતના ન કરતા 3 ગુણ્યા 3 નવ ફેક્ટોરિયલની કિંમત એવી રીતના નહીં થાય આની કિંમત 6 ફેક્ટોરિયલ આની કિંમત છ છાએ 36 ચાલો હવે આની સંભાવના લઈ લેવાની યુ ઓફ એ બરાબર એમ અપોન એન 36/720 ચાલો 36 × 20 કરો એટલે કેટલા થશે 720 કંઈ ન હોય તો 1/1/20 ક્લિયર તમે જોઈ શકો બે ભાગ પડ્યા સ્વર અને વ્યંજન ત્રણ સ્વર અને ત્રણ વ્યંજન ત્રણ સ્વરને ત્રણ રીતે અને ત્રણ વ્યંજનને ત્રણ રીતે આપણે ગોઠવી શકીએ છીએ આઠમા દાખલા તરફ એક કુટુંબની અંદર 5 સભ્યો છે પતિ પત્ની અને 3 બાળકોની ફેમિલી ફોટા માટે એક હારમાં યાદચ્છિક રીતે ગોઠવાય છે પતિ પત્ની એક સાથે જ બેઠક લે તેની સંભાવના શોધો હવે ધ્યાન આપજો પતિ પત્ની બાળકો બરાબર કુલ પતિ એક પત્ની એક અને બાળકો કેટલા 3 કુલ કેટલા છે 5 તો એન બરાબર 5ને કેટલી રીતે ગોઠવી શકાય 5p5 5 ફેક્ટોરિયલ એટલે 120 આ પહેલાં એનની કિંમત નક્કી કરવાની રાઈટ હવે તમને શું કીધું છે કે ફેમિલી ફોટામાં એક હારમાં યાદચ્છિક રીતે ગોઠવાય અને પતિ પત્ની બે એક સાથે બેઠક લે એની સંભાવના શોધવાની પતિ અને પત્ની એક સાથે ગોઠવાય તો અહીંયા પતિ અને પત્ની આ બેને સાથે જ રાખવાના એને અલગ પાડવાના નથી રાઈટ બાકીનો ભાગ હું છું બાળકો ક્લિયર પતિ અને પત્ની કેટલી સંખ્યા હશે બે આ બેને એક સાથે ગોઠવીએ તો એના ગોઠવણીના પ્રકાર 2p2 ક્લિયર હવે બાકીના કેટલા બાળકો વિધા 3 બાળકો છે પણ આ બેને આપણે એક વ્યક્તિ સમજવાનો કેટલો એક બે એક સાથે જશે આને આપણે એક સમૂહ તરીકે લઈએ અને બાકીના 3 બાળકો ટોટલ કેટલા છે 4ને કેટલી રીતે ગોઠવી શકાય 4p4 ક્લિયર હવે આના સાનુકૂળ પરિણામ 2p2 4p4 2p2 બે ફેક્ટોરિયલ 4p4 4 ફેક્ટોરિયલ બે ફેક્ટોરિયલની કિંમત 2 4ની કિંમત 24 24 × 2 એટલે 48 સાનુકૂળ પરિણામ 48 હવે આની તમારે સંભાવના દર્શાવવાની યોગ એ બરાબર એમ અપોન એન ચાલો એમની કિંમત કેટલી છે તો કે 48 એનની કિંમત કેટલી છે 120 હવે સાહેબ અહીંયા 12ના ઘડિયામાં જોવો તમે 12 × 48 અને 12 × 10 4/10 હજી 2 વડે ભાંગી શકાય 4ને 2 વડે ભાંગો 2 અને 10ને 2 વડે ભાંગો 5 અતિ સંક્ષિપ્ત રૂપ આપવાનું થશે ફરીવાર દાખલો સમજજો પતિ અને પત્નીને એક સમૂહ તરીકે લેવાના 1 2p2 એનો ગોઠવણીનો પ્રકાર 2p2 પછી આખો એક આ સમૂહ બની જશે અને કેટલા બાળકો 3 પછી આમનો કરતા 2p2 અને 3p3 એવી રીતના નહીં થાય એક સાથે ગોઠવવાના છે એટલે આને એક સમૂહ લઈ લેવાનો અને બાકીના 3 ટોટલ કેટલા છે 4 તો 4 × 4ના ગોઠવણીના પ્રકાર 4p4 આ બેને ભેગા કરવાના 2p2 × 4p4 એની કિંમત 48 એની સંભાવના લેવાની એટલે એની કિંમત મળશે 2ના છેદમાં
पांच। तो आ रीते विद्यार्थी मित्रों घना बदा दाखलाओ उदाहरण अंदर आपेला है अथवा अन्य कोई प्रेक्टिस् बुक अंदर से प्रेक्टिस् कर सकता है। जे आ दाखला जे त्रण है ये स्पेशल गोठवणी पर गोठवायेला है यहाँ पी नो उपयोग अपने आग घना सी नो उपयोग करता पसंदगी हो तो એટલે જે પ્રમાણે માહિતી આપેલી હોય એ પ્રમાણે માહિતીનો ઉપયોગ કરવાનો થશે। જો કોઈ દાખલાને લગતો પ્રશ્ન હોય તો જરૂર ને જરૂર કોમેન્ટ સેક્શનની અંદર જણાવશો। આભાર।